Welcome to Silver Spoon, Hiru's Kitchen. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. મિત્રો, શિયાળો મસ્ત ચાલુ થઈ ગયો છે અને મસ્ત આપણી કાઠિયાવાડી ગરમા ગરમ એવી સબ્જી હોય છે કે તેની અંદર રોટલો હોય તો જ મજા પડે છે. પણ અત્યારની જનરેશન તેને બ્રેડ જોડે ખાવાનું પસંદ કરતા હોય છે. તે પણ એના કારણ હોય છે કે તેમને રોટલા નથી ભાવતા હોતા કે રોટલા બનાવતા નથી આવડતા હોતા. કોઈ પણ કારણ હોઈ શકે, પણ બ્રેડ અનહેલ્ધી છે, બધા જાણે જ છે. મહિને એકાદ વાર ખાઈ લઈએ તો ચાલે, પણ રોટલા આપણા બહુ ખાવા જરૂરી છે. શિયાળામાં તો ખાસ બાજરીનો લોટ બહુ જ ગુણકારી હોય છે. તો મિત્રો, ઘણી બહેનોને રોટલા બનાવતા નથી આવડતા હાથેથી ટીપીને, તો તેમના માટે હું મારો આ રીઅપલોડ વિડીયો લાવી છું કે પાટલી ઉપર થેપીને એકદમ આસાન રીતથી પહેલી જ વારમાં મસ્ત દડાના દડા ફૂલીને થાય એવા રોટલા બનવાના છે. પાતળા ભાવતા હોય તો પાતળા, જાડા ભાવતા હોય તો જાડા, જેવા ભાવતા હોય એવા તમે રોટલા બનાવી શકશો. પ્રેક્ટિસની સહેજ એવી જરૂર છે, પણ તમને આવડી જશે અને મસ્ત બનશે જ. તો મિત્રો, પૂરો વિડીયો જોઈને જરૂરથી મારી બધી ટિપ્સ ટ્રિક્સ ફોલો કરશો તો તમારા રોટલા પણ મસ્ત ફૂલશે જ અને બધા ઘરના સભ્યો પણ રાજી થશે અને અનહેલ્ધી બ્રેડ ખાવાની જગ્યાએ રોટલો ખાવાનું પસંદ કરજો. મિત્રો, તો ચાલો આપણે વિડીયો જોઈ લઈએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો પરિવાર મિત્રો જોડે, કે જેમને રોટલો બનાવતા ન આવડતો હોય અથવા તો બહુ બ્રેડ ખાતા હોય તેમને જોડે શેર કરજો. તો ચાલો આપણે જોઈ લઈએ પૂરી રેસીપી. આજે આપણે થાબડિયા રોટલા બનાવીશું. ઘણા મારા મિત્રો અને વ્યુઅર્સની માંગ હતી કે તે લોકોને રોટલા ટીપીને બનાવતા નથી આવડતા, તો તે લોકો માટે હું ખાસ આ રેસીપી લાવી છું. જો તમને રોટલા ટીપીને બનાવતા ન આવડતા હોય અથવા તો ફૂલતા ન હોય તો તે લોકો આ વિડીયો A to Z ડિટેલ સાથે જોઈશે અને બનાવશે તો તેમના રોટલા પણ સરસ મસ્ત બનશે અને ફૂલશે પણ ખરા. સૌપ્રથમ આપણે એક કથરોટમાં અડધો કપ એટલે કે 1 કપ જેટલો બાજરીનો લોટ લઈશું. પછી તેમાં 1/4 કપ પાણી ઉમેરવું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું. ઘણા લોકો મીઠું નથી ઉમેરતા તો તે ઓપ્શનલ છે. પછી બધું બરાબર મિક્સ કરી લેવું. અહીં જે બહેનો પહેલી વખત રોટલા બનાવતા શીખે છે અથવા તો કોઈના રોટલા સરખા કે સરસ નથી બનતા, તે લોકો માટે લોટ કેમ બાંધવો તે ખાસ જરૂરી છે. તે લોકોને ધ્યાનમાં રાખીને મેં આ લોટ બાંધતા ઘણી જાણકારી આપી છે, તેથી તેને કટ કે કોઈ ફાસ્ટ ફોરવર્ડ નથી કર્યો. પછી પાછું 1/4 કપ જેટલું પાણી ઉમેરી લોટ મિક્સ કરવો. આમ બધી જગ્યાએ બાજરીનો લોટ અલગ હોવાથી કોઈક બાજરીનો લોટ વધારે પાણી પીવે છે અથવા તો કોઈક બાજરીનો લોટ પાણી ઓછું પીવે છે. તેથી પાણીને હંમેશા આપણે થોડું કરીને ઉમેરવાનું છે. આમ હંમેશા 1 કે 2 રોટલા થાય એટલો જ લોટ બાંધવાનો. લોટને આપણે બાળકોની ક્લેવાળી ગેમમાં ક્લેની કન્સિસ્ટન્સી હોય છે તેવું આપણે બાંધવાનો છે. એટલે જરૂર પડે તો આપણે થોડુંક પાણી ઉમેરીશું. હવે આપણો લોટ સરસ કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે. હવે તેને આપણે કન્ટિન્યુ થોડીક વાર મસળતા રહેવાનું છે. જેમ આપણે રોટલા મસળશું તેમ આપણા રોટલા વધારે મીઠા લાગશે. મિત્રો, આમ રોટલા તમે બનાવશો તો તમને પાકું 1 કે 2 વાર ટ્રાય કરવા માત્રથી જ આવડી જશે અને મસ્ત ફૂલીને દડા થશે. અત્યારે દીકરીઓ ભણવા હોસ્ટેલમાં જતી રહેતી હોય છે અને ભણવાનું પૂરું થાય એટલે તેમના મેરેજ થઈ જતા હોય છે, એટલે જલ્દી શીખાઈ જાય તે શીખી લે છે અને મેન રોટલા શીખવાનો વારો રહી જાય છે. અને હવે તો સાસરે સાસુમાં માં બનીને જ રહે છે, એટલે તે જોડે હેલ્પ કરતા હોય છે. અને જે દિવસે રોટલા બનાવવાનો વારો આવે ત્યારે તો સાસુમાં જ રોટલા બનાવતા હોય છે. પણ ક્યારેક સાસુમાને કશેક બાર ગામ કે કોઈ જાત્રા પર ગયા હોય અથવા તો કોઈ કારણોસર જોડે ન હોય તો ત્યારે શું કરવું? પણ તમે આવી રીતે રોટલા બનાવશો તો તમારા રોટલા પણ મસ્ત ફટાફટ બની જશે. હવે આપણો લોટ વાતમાં સરસ મસળાઈ ગયો છે. હવે જો ગામડામાં રોટલા મોટા અને ભરાવદાર મીન્સ જાડા હોય છે તેવા કરવા હોય તો આમ 2 ભાગ કરવા, પણ જો પાતળા અને મીડિયમ સાઇઝના રોટલા બનાવવા હોય તો આમ 2 સરખા ભાગ કરવાના છે અને તેને હથેળી વડે આમ બોલ બનાવી લેવા. પછી આમ પાટલી પર બાજરીનો કે ઘઉંનો કોઈ પણ લોટ સ્પ્રિંકલ કરવો અને એક લુવું લઈ આવી રીતે હથેળી અને આંગળીઓની મદદથી રોટલો થેપવો. મેં માટીની તાવડી આવે છે તેને આ રોટલો થેપતા પહેલાં જ ફાસ્ટ ગેસ પર ગરમ કરવા મૂકી દીધેલી છે. આમ હળવે થેપવાથી રોટલો ફરતો જશે અને મોટો થતો જશે. પણ જો ક્યાંક આમ હથેળી સાથે ચોટીને ઉપર આવે તો સહેજ પાછો ઉપર લોટ સ્પ્રિંકલ કરી દેવો
અને જો રોટલો આમ ફરે નહીં તો પાટલી પર પણ લોટ થોડોક સ્પ્રિંકલ કરી શકાય. આમ આવડો રોટલો કરો તો ગામડા સ્ટાઇલમાં ભરાવદાર રોટલો થશે તેવો બનશે, પણ સહેજ નાનો રહેશે. આપણે અહીં પાતળા રોટલા બનાવવા છે એટલે થોડીક વાર હજી વધારે થેપી લઈશું. પછી આમ ગરમ તાવડીમાં પાટલી પરથી બીજા હાથમાં લઈને બંને હાથની મદદથી તાવડીમાં રોટલો મૂકવો અને સહેજ પ્રેસ કરીને રોટલાને તાવડીના શેપમાં કરી લેવાનો છે. પછી ભીનો હાથ કરી રોટલા પર આવી રીતે ફેરવી દેવો. તાવડીમાં રોટલો મૂકી ત્યારે જેમ બને તેમ ધ્યાન રાખવાનું છે, કેમ કે વચ્ચે એર ન રહે. જો વચ્ચે હવા રહી જશે તો વડીલોની ભાષામાં ભમરો પડે. હવે ભમરો એટલે વચ્ચે જે એર રહી જાય ત્યાંથી રોટલો ફૂલે છે અને ત્યાં કાચા જેવો રહે છે અને સહેજ અલગ પ્રકારની સ્મેલ પણ આવે છે. આમ થોડીક વાર ચડવા દઈને તેને ચપ્પાની મદદથી સહેજ ઊંચો કરી બંને હાથની મદદથી રોટલાને પાછો તાવડીમાં મૂકીને પ્રેસ કરી ચડવા દેવો. હવે ત્યાં સુધીમાં આપણે બીજો રોટલો તૈયાર કરી લઈએ. આમ તમને આખો વિડીયો જોઈને ખ્યાલ આવશે કે એક સાથે બીજો રોટલો પણ કેવી રીતે કરવો, કેમ કે આપણે એક રોટલો તો બનાવવાનો ન હોય. પછી પાછું પાટલી પર લોટ ભભરાવીને આવી રીતે રોટલો થેપવો. થોડોક રોટલો થેપાય એટલે આપણો જે રોટલો ચડે છે તેને ચેક કરી લઈશું. હા, હજી સહેજ કાચો છે. પાછો આપણે તેને ચડવા દઈશું અને જે આપણે રોટલો થેપતા હતા તે પૂરો થેપી લઈશું. આમ આપણો રોટલો થેપાઈ ગયો છે અને આમ આપણે હથેળી વડે જો લંબગોળ થઈ જાય તો તેને ગોળ કરી લેવો. હવે આપણો જે રોટલો ચડે છે તેને ઊંચો કરીને જોઈશું તો તે રોટલો સરસ ચડી ગયો છે. હવે તેને આપણે પલટાવી દઈશું, પણ તેને એમનેમ જ ચડવા દેવાનો છે, મીન્સ તેને તાવડીના શેપમાં નથી કરવાનો. ઘણા લોકો આ સ્ટેજ ઉપર રોટલાને ડાયરેક્ટ ફ્લેમ પર ચીપિયાના મદદથી ફૂલાવે છે. મેં તેવા રોટલા પણ ખાધા છે. ખબર નહીં, મને તે રોટલા કાચા જ લાગે છે એટલે હું તો આમ જ તેની મેળે ફૂલવા દઉં છું. તમે જોઈ શકો છો રોટલો સરસ તેની મેળે ફૂલીને દડો થયો છે. હવે તેને આપણે ચેક કરી લઈશું. રોટલો રેડી જ છે, પણ મને સહેજ કડક કોપટીવાળો ભાવે એટલે હું તેને વધારે વાર ચડવા દઈશ. સોરી મિત્રો, મારી ઢીંગલી અહીં રહેતી નહોતી એટલે મેં અહીં ગેસ બંધ કરેલ છે. પાછો ગેસ ચાલુ કરીને તાવડી તપી જાય એટલે જે બીજો રોટલો રેડી હતો તેને પાટલી પરથી લઈ આવી રીતે ચડવા દઈશું. આમ થોડીક વાર ચડી જાય એટલે તેને પલટાવી દઈશું. જો તાવડી વધારે ગરમ થઈ ગઈ હોય એવું લાગે તો ગેસની ફ્લેમને સહેજ મીડિયમ પણ કરી શકાય. હવે આ સાઈડથી પણ તે ચડી ગયો છે, તેને પલટાવીને ફૂલવા દેવો. સરસ ફૂલીને રેડી થઈ જાય એટલે કાણાવાળી પ્લેટમાં લઈ લેવા. મેં અહીં એક રોટલો પોચી કોપટીવાળો અને એક રોટલો કડક કોપટીવાળો બનાવ્યો છે. પછી આમ ચપ્પાને મદદથી રોટલાની કિનારીને કટ કરી કોપટીને ઊંચી કરી આવી રીતે ઘી લગાવી લેવું. જો તમે આવી રીતે રેસીપી પ્રમાણે બનાવશો રોટલા તો તમારા માટે પણ રોટલા બનાવવા આસાન થઈ જશે. મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને બાજુમાં શેર બટન પર ક્લિક કરી આમાંથી કોઈ પણ સોશિયલ મીડિયામાં તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલ સાથે શેર કરો, જેથી તમારા મિત્રોમાંથી પણ કોઈને રોટલા બનાવતા ના આવડતા હોય તો તે લોકોને પણ રોટલા બનાવતા આવડે અને તેના પરિવારજનોને પણ સરસ ફૂલેલા રોટલા ખાવા મળે. થેન્ક યુ. આવજો.